નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઝી 24 કલાક સમાચાર. ગુજરાત સાથે હું છું ધરા. બનાસકાંઠાના છાપીમાં વિરોધ કરી રહેલું ટોળું હિંસક બન્યું છે. હિંસક ટોળાએ પોલીસની ગાડીનો ઘેરાવ કર્યો હતો. ઉલ્લેખનીય છે કે ટોળાએ પોલીસની ગાડીને ઉથલાવવાનો પ્રયાસ કર્યો. બનાસકાંઠાના છાપીમાં પરિસ્થિતિ વધારે તંગ બની રહી છે. સીએએ અને એનઆરસીનો લોકો વિરોધ કરી રહ્યા છે, તો પોલીસનો ઉચ્ચ કાફલો ઘટનાસ્થળે પહોંચી ચૂક્યો છે. પોલીસની ગાડી ઉથલાવવાનો પણ આ ટોળાએ પ્રયાસ કર્યો છે, તો પોલીસની ગાડીનો ઘેરાવ કર્યો છે. દ્રશ્યમાં સ્પષ્ટપણે આપ જોઈ શકો છો, મોટી સંખ્યામાં તમામ વિરોધકર્તા ઉપસ્થિત જોવા મળી રહ્યા છે અને વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. બનાસકાંઠાના છાપીમાં પરિસ્થિતિ તંગ બની રહી છે. પોલીસનો કાફલો ઘટનાસ્થળે જોવા મળી રહ્યો છે, તો પોલીસનો ઉચ્ચ કાફલો ઘટનાસ્થળે છે. બનાસકાંઠાના છાપીમાં વિરોધ કરી રહેલું ટોળું વધારે હિંસક બની રહ્યું છે, તો વાતાવરણ તંગ બની રહ્યું છે. સીએએ અને એનઆરસીનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. સંવાદદાતા અલ્કેશ ફોનલાઈન પર જોડાયા છે. અલ્કેશ, જણાવશો આ સમગ્ર દ્રશ્યો જે સામે આવી રહ્યા છે, પોલીસની ગાડીનો ઘેરાવ પણ કરવામાં આવ્યો છે, હાલ શું પરિસ્થિતિ? જરા વાત કરું તો બનાસકાંઠાના છાપીમાં આજે કોંગ્રેસ તેમજ મુસ્લિમ સમાજના લોકો દ્વારા બંધનું એલાન આપીને એક જાહેર સભાનું આયોજન કર્યું હતું, પરંતુ પોલીસે આ જાહેર સભા માટેની મંજૂરી ન આપી હતી. તેના કારણે જે મુસ્લિમ સમાજના લોકો હતા તે ઉશ્કેરાયા હતા અને તેમને છાપી હાઈવે ને ચક્કાજામ કર્યો હતો. જો કે તુરંત જ પોલીસ ઘટનાસ્થળે પહોંચીને પાંચ લોકોની અટકાયત કરતા જે આ ટોળું હતું તે હિંસક બન્યું હતું. તેમજ તેમને વાહનો રોકી હતા અને જે પોલીસની ગાડી હતી તે જઈ રહી હતી તેનો ઘેરાવો કરીને પોલીસની ગાડીને પલટાવી નાખવાની કોશિશ કરી હતી. જો કે મામલો તંગ બનતા પાલનપુર એસપી સહિત મોટી સંખ્યામાં પોલીસ કાફલો ઘટનાસ્થળે પહોંચ્યો હતો અને જે ટોળાને વેરવિખેર કરવા માટે એના પ્રયાસો હાથ ધર્યા હતા. જો કે આ ટોળું છે તે વધુ પડતું હિંસક થઈ ગયું હતું અને તેને પથ્થરમારો પણ ચાલુ કર્યો હતો. હાલ તો પાલનપુર પોલીસ સહિત જિલ્લા પરની પોલીસ ત્યાં ખડેપગે રાખવામાં આવી છે અને કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ના બનાવ બને તે માટેની કવાયત હાથ ધરાઈ રહી છે. સીધરા બિલકુલ તે અલ્કેશ જાણવા માંગે છું, જે રીતે પોલીસની ગાડી ઉથલાવવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો, વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, હાલ આ મામલો થાળે પાડવા માટે પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી રહી છે? હજી ચોક્કસ જરા મુસ્લિમ સમાજના લોકો દ્વારા સીએબી અને એનઆરસી નો વિરોધ થઈ રહ્યો છે. ના વિરોધ માટે તેમણે પહેલા પણ આવેદન આપ્યું હતું ને આજે એક મોટી રેલી તેમજ સભાનું આયોજન કર્યું હતું, પરંતુ પોલીસે મંજૂરી ના આપતા તે ટોળું છે તે હિંસક બન્યું છે. હાલ તો પોલીસનો વધુ પડતો કાફલો તેઓ ઘટનાસ્થળે ખસેડી દેવામાં આવ્યો છે અને જે ટોળાઓ છે તે ટોળાઓને વેરવિખેર કરવાની કોશિશ કરાઈ રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે ટોળાઓ છે તેની સંખ્યા વધી રહી છે અને તેના કારણે પોલીસ પણ ક્યાંક ને ક્યાંક મુશ્કેલીમાં મુકાય છે. પોલીસ લાચાર બનતી હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. જે રીતે વાત કરવામાં આવે તો આ ટોળું હિંસક બન્યું છે તેને લઈને ક્યાંક ને ક્યાંક હવે પોલીસ એક્શન મોડમાં આવશે અને લાઠીચાર્જ કરશે તેવી સ્થિતિ સર્જાઈ ચૂકી છે. જી જરા જી બિલકુલ થી અલ્કેશ, આભાર આપનો જાણકારી બદલ. તો જે રીતે આપણે દ્રશ્યો જોયા તે પ્રમાણે અહીં એનઆરસી અને સીએએ નો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ટોળું વધારે હિંસક બન્યું છે, તો પોલીસની ગાડી ઉથલાવવાનો પ્રયાસ પણ કરવામાં આવી રહ્યો છે. મહત્વનું છે કે મોટી સંખ્યામાં તમામ લોકો ઉપસ્થિત જોવા મળ્યા છે અને વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, તો પોલીસની ગાડીનો ઘેરાવ કરવામાં આવ્યો. બનાસકાંઠાના છાપીમાં પરિસ્થિતિ તંગ બની રહી છે. વાતાવરણ વધુ તંગ બનતાની સાથે જ પોલીસનો ઉચ્ચ કાફલો ઘટનાસ્થળે પહોંચી ચૂક્યો છે. તો છાપી બનાસકાંઠાના તમામ દ્રશ્યો છે આપ જોઈ શકો છો. મોટી સંખ્યામાં લોકો દેખાઈ રહ્યા છે, વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. આ વિરોધ પ્રદર્શન કરતા પોલીસ કાફલો હાલ ખડકી દેવામાં આવ્યો છે.